श्रीगुरुवैष्णवाञ्च श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगणललिता श्रीविशाखान्वितां च हे कृष्णा करुणा सिंधु बंदो जगत्पते गोपीश गोपिका कांत राधा कांत नमस्तुते स्तब्ध कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुश्रुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमः नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण हरे हरे कृष्णा कृष्ण कृष्णा कृष्णा हरे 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 राम हरे राम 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 हरे हरे। अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, भगवत गीता की जय, सदगुरुदेव की जय, श्री श्री राधे गोविंद की जय। हरे कृष्णा सर्व भक्तों ने हरे कृष्णा। हरे कृष्णा कृष्ण प्रभु जी, हरे कृष्णा सभ्य श्रीला प्रभुपाद हरे की कृष्ण जय। प्रभु जी, दंडवत प्रणाम। हरे हरे कृष्णा। कृष्णा प्रभु जी, गुरु दर्वन प्रणाम। हरे प्रणाम। कृष्ण हरे प्रभु कृष्णा। दंडवत प्रणाम। हरे कृष्णा श्री माता जी, हरे कृष्णा। हरे कृष्णा शशि माता जी, हरे कृष्णा रमेश प्रभु जी, हरे कृष्णा नैना माता जी, हरे कृष्णा हेमंगी माता जी, हरे कृष्णा। हरे कृष्णा। हरे कृष्णा चिंतन प्रभु जी, हरे कृष्णा दीपिका माता जी, हरे कृष्णा। हरे कृष्णा रमेश प्रभु जी। ઈશ્વરી માતાજી આપનો હેન્ડ રેઝ છે, શું? આપનો હેન્ડ રેઝ છે, કઈ કહેવા માંગો છો? ના ના, કશું નહીં, કશું નહીં, તો લોઅર કશું કરી નહીં. દઉં છું. હરે કૃષ્ણ દર્શન પ્રણામ. પ્રણામ માતાજી, પ્રણામ. આઈ ડોન્ટ નો મેડમ, હા, બાય મિસ્ટેક. કઈ વાંધો નહીં. કલ્પેશ પ્રભુજી વચ્ચે થોડાક દિવસ આપ નહોતા દેખાણા. પ્રભુજી બે દિવસ થોડા રેસ્ટ લીધો હતો. અચ્છા અચ્છા, ઓકે. તબિયત સારી છે ને? હા, સારી છે પ્રભુજી. ચાલો, તો આજે આપણે લેશું શ્રીમદ ભગવદ ગીતાનો 9મો અધ્યાય, જેનું નામ છે રાજગુહ્ય યોગ. આપણે ગઈકાલે 8મો અધ્યાય કમ્પ્લીટ કર્યો. 8મા અધ્યાયમાં આપણે સરસ રીતે જાણ્યું કે ભાઈ, જો આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈએ અને નિરંતર ભગવાનનું સ્મરણ કરીએ, ચિંતન કરીએ, ધ્યાન ધરીએ, તો ડેફિનેટલી મૃત્યુ સમયે પણ આપણે અનાયાસે ભગવાન આપણા મુખમાં આવી શકે છે, ભગવાનનું આપણે સ્મરણ કરી શકીએ છીએ. અને એવી રીતે જો અંત સમયમાં આપણે ભગવાનને યાદ કરીએ તો ભગવાન આપણને કહે છે કે નિસંદેહ, કોઈ પણ સંદેહ વગર ભગવાનને આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. આના સંદર્ભમાં આપણે અત્યાર સુધી આપણી જિંદગીમાં જે કાંઈ પણ કર્યું હોય
જ્યારથી આપણને આ જ્ઞાન મળ્યું છે ત્યારથી એ જ્ઞાન મેળવીને જો આપણે ભગવાનનું સ્મરણ ચિંતન અને ધ્યાન ધરતા રહીએ નિરંતર ભાવે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે નિરંતર ભાવે સ્મરણ કરે છે અને હું સુલભ છું, એટલે કે ભગવાન એના માટે અવેલેબલ છે. એના સંદર્ભમાં આપણે ઘડિયાળનો બી દાખલો લીધેલો હતો કે ઘડિયાળ જેમ ટીક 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 ચાલતી હોય તો જ આપણે એનું સામું જોઈએ, કારણ કે તો જ આપણને ઘડિયાળ સાચો સમય દેખાડતી હોય અને આપણને કામમાં આવી શકે. એવી જ રીતે પણ ભગવાનની દ્રષ્ટિ એવા ભક્તો ઉપર પડે છે કે જેનું કન્ટિન્યુઅસ નિરંતર ભગવાનનું સ્મરણ કરતા હોય છે, એટલે કે ટીક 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 ઘડિયાળની જેમ આપણે પણ ભગવાનનું સ્મરણ કરીએ તો ભગવાનની નજર પણ એના ભક્તો ઉપર પડે છે. અને ભગવાન આપણને એ પણ બતાવે છે કે જે કેવળ ભક્તિમય સેવામાં પ્રવૃત્ત થયેલો હોય છે અને નિરંતર મારું સ્મરણ કરે છે, તો બાકી બધા જે લોકો હોય છે જે વેદ ધ્યાન કરે છે, તપસ્યા કરે છે, દાન આપે છે, યજ્ઞ કરે છે, એની જે ફળ મળે છે એ ફળથી પણ મારો ભક્ત જે છે એ વંચિત રહેતો નથી. એને ભક્તિ કરવાથી જ આ બધા ફળો ઓટોમેટિકલી બધા મળી જાય છે. તો કેટલું સરસ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. અને બાકીની હવે જે આપણી જિંદગી છે આ જ્ઞાન કેળવીનો આપણે ભગવાન ભગવદ્ ગીતાનું આજે અમૂલ્ય જ્ઞાન આપણને મળ્યું છે એને કેળવીને જો આપણે આગળ વધીએ એટલીસ્ટ આપણે આપણા જીવનનો ઉદ્ધાર કરી શકીએ, જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાંથી આપણે મુક્ત થઈ શકીએ. હવે આજે 9મો અધ્યાય છે જેનું નામ રાજગુહ્ય યોગ છે. એમાં 34 શ્લોક છે અને આપણે 2 વિભાગમાં જે 2 દિવસમાં લઈએ છીએ, તો આજે આપણે 15 શ્લોક આપણે કવર કરશું, બાકીના 19 શ્લોક આપણે આવતીકાલે કરશું. અને જેમ હમણાં બ્રિજ ક્લાસ પણ ચાલે છે આપણે, તો ડેફિનેટલી આપણે પ્રશ્નોત્તરી થોડી મુલતવી રાખશું. કાલે આપણને સારો એવો સમય મળશે આવતીકાલે, એટલે કે આપણું ત્યાં સોમવાર હશે ત્યારે આપણે જે અત્યારે ગુરુવારથી જે આપણે શુક્રવારથી જે શરૂ થયા છે ગુરુ શુક્ર શનિ રવિ 4 દિવસ આપણે બેઝ ક્લાસ ચાલ્યા હતા, એટલે પ્રશ્નોત્તરી નહોતી લીધી. તો જે કાંઈ પણ જેને કોઈ પ્રશ્નોત્તરી બાકી રહી ગઈ હોય પૂછવાના, તો આપણે આવતીકાલે બધી પ્રશ્નોત્તરી લઈ શકશું અને થોડો ઘણો સમય પણ આપણે એના માટે એમ હોય તો અલગ ફાળવી દેશું. અને એની સંદર્ભમાં આપણે હેમંત પ્રભુજી છે આપણી સાથે અત્યારે જોડાયેલા છે. દેખાતા નથી લાગતું છે હેમંત પ્રભુજી. ઓકે, તો હેમંત પ્રભુજી આપણે પણ ઓલી પ્રશ્નોત્તરી જે આપણે કીધું હતું અલગ અલગ વય પ્રમાણે 20 થી 30, 30 થી 40, 40 થી 50, એટલે કે કોને પણ કેવી રીતે આપણે પ્રશ્નો પૂછીને અથવા એવા ટાઈપના કઈ ને કે ઉપદેશ આપીને કે જેથી કરીને એ લોકોને મોટિવેટ કરી શકીએ, એ લોકો પણ ભગવદ્ ગીતા જ્ઞાનમાં પ્રવૃત્ત થાય. તો એ પ્રશ્નોત્તરી પણ આપણે 30 પ્રશ્નોત્તરી રેડી છે, તો કાલે આપણે સમય હશે એ પણ લઈ લેશું. હું ભૂલી જાઉં તો મને તમે યાદ દેવડાવજો પ્લીઝ. હા પ્રભુ. ઓકે, ધન્યવાદ પ્રભુજી. ઓકે, હરે કૃષ્ણ. આશાલતા માતાજી માતાજી સાથે છે ને આપની સાથે? હા છે, જોડે જ છે પણ. ઓકે ઓકે, સરસ, ચાલો. તો હવે આગળ વધીએ. પહેલા, બીજા અને ત્રીજા શ્લોકમાં આમાં કોઈ અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ નથી થતો, પણ ભગવાન શ્રી કૃષ્ણ સામેથી કહે છે. અને આપણે ગઈકાલના અધ્યાયની સાથે શું લિંક છે એ પણ આપણે જોઈશું આ 9મા અધ્યાયનું. તો પહેલા શ્લોકમાં ભગવાન કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, પ્રિય અર્જુન, તો કદાપી મારી ઈર્ષા કરતો નથી, તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા સાક્ષાત્કાર વિશે જણાવીશ. તો અહીંયા જો આપણને ઇનડાયરેક્ટલી ભગવાન છે ને એક જાતની લાયકાત બતાવે છે. જેમ આગલા અધ્યાયમાં ભગવાને આપણને બતાવ્યું હતું ને કે ભાઈ જો આપણે ભગવાન વિશેનું જ્ઞાન મેળવવું હોય તો આપણે ધ્યાનથી સાંભળવું જોઈએ. કેમ કે 7મા અધ્યાયમાં તમે જોયું હતું અર્જુનને શું કહે છે, હવે ધ્યાનથી સાંભળ કે હું તને એવું જ્ઞાન કહીશ કે તને ઇન્દ્રિય ગમ્ય પણ હશે અને આ જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી તારે બીજું કઈ જાણવાનું પણ રહેશે નહીં. અને ઘણા ઓછા લોકો જે છે આ માર્ગ ઉપર ચાલે છે અને એમાંથી પણ કોઈ ભાગ્ય જેવો વિરલો હોય છે જે મને સંપૂર્ણ રીતે સમજી શકે છે. આ બધું ભગવાને આપણને 7મા અધ્યાયમાં બતાવ્યું હતું. તેના સંદર્ભમાં પણ આપણે થોડું ડિસ્કસ કર્યું હતું કે આ બધું જ્ઞાન આપણે બહુ ધ્યાનથી આપણે સાંભળવું જોઈએ. એટલા જ માટે તમે આપણે જોઈએ છીએ કે ઘણા લોકો લેવલ 1માં પણ રિપીટર તરીકે જોઈન કરીને જ રાખતા હોય છે. લેવલ 2, લેવલ 3 પણ રિપીટ તરીકે એમાં જોડાય છે અને એનો લાભ લે છે. કારણ કે આ જ્ઞાન એવું છે ને કે ભાઈ આપણે એકવાર સાંભળીએ ને તો આમાં છે ને 2 રીતે આપણે છે ને તૃપ્ત નથી થતા. એક તો શું, પહેલી વાર જયારે જ્ઞાન મેળવેલું હોય ત્યારે પૂરેપૂરું આપણને સમજાય નહીં, એટલે કે આપણે તૃપ્ત ન થઈએ. અને બીજી રીતે તૃપ્ત નથી થતા કારણ કે પહેલી વાર જયારે એ જ્ઞાન મેળવી લીધું હોય છે, થોડું ઘણું પણ આપણને મળ્યું હોય અને આપણે ગ્રહણ કર્યું હોય એના સંદર્ભમાં આપણને ઓર રસ જાગે, એટલે કે આપણી પ્યાસ જે છે, આપણી તરસ જે છે ઓર વધી જાય અને એને પણ તૃપ્ત કરવા માટે આપણે બીજી વાર જોડાઈએ. એટલે કે બંને રીતે આપણે જોઈ શકીએ છીએ કે આ જ્ઞાનને આપણને તૃપ્તિ જે છે અથવા તો તરસ જે છે એ વધારે ને વધારે થતી જાય છે. એટલા જ માટે આપણે એનો રિપીટર તરીકે અને બધા તરીકે પણ આપણે લાભ લઈ શકીએ છીએ. અને અહીંયા જે ભગવાન આપણને બતાવે છે એક સરસ મજાની કન્ડિશન આપણને કહે છે કે તું મારી ઈર્ષા કરતો નથી એટલે તને હું આ પરમ ગુહ્ય જ્ઞાન વિશે અથવા તો સાક્ષાત્કાર વિશે જણાવીશ. તો આના કલયુગમાં આપણે જોઈ લઈએ કે ભાઈ
આ બે દોષ જો આપણે કહીએ ને કે બહુ મોટા મોટા દોષ છે. એક તો શું આપણે લોકોની ઈર્ષ્યા કરવી, અને બીજો શું છે દમ અથવા તો દેખાડો. આપણે લોકોની બે રીતે ઈર્ષ્યા કરી શકીએ. એક તો શું કે માની લ્યો આપણને આપણા કરતા વધારે સામેવાળા પાસે હોય તો આપણને થાય કે જો એની પાસે કેટલું બધું છે, કેટલો મોજ શોખ કરે છે, કેટલો આનંદિત રહે છે, કે આ ચીજ છે ને આ સુખ સગવડ છે બધું, એટલે એ ટાઈપની એક ઈર્ષ્યા થાય. અને બીજી ઈર્ષ્યા ક્યારે થાય? જ્યારે આપણા કરતા કોઈ નીચું વ્યક્તિ હોય અથવા જેની પાસે કંઈક ઉણપ હોય અથવા કોઈ ખામી હોય, એ આસ્તે આસ્તે ઉપર આવે ને આપણા કરતા બરોબરીનો થઈ જાય, અને બરોબરીથી પણ જ્યારે ઉપરની સ્થિતિમાં આવી જાય ત્યારે પણ આપણને ઈર્ષ્યા થાય. નક્કી કંઈક કાળા ધોળા કર્યા હશે, નક્કી કંઈક ગોટાળો કર્યો હશે, નહીં તો રાતોરાત આટલી પ્રગતિ કેવી રીતે કરી શકે, આની પાસે તો કાંઈ નહોતું અને અત્યારે કેટલું બધું થઈ ગયું છે. એટલે કે આ રીતે પણ આપણે ઈર્ષ્યા આપણા મનમાં જાગી શકીએ. અને બીજું એક શું છે દંભ. દંભ એટલે કે દેખાડો. હવે તમે આમ જુઓ ને તો ઈર્ષ્યા અને દંભ છે ને એક રીતે કહીએ ને તો બંને સંબંધિત છે. કારણ કે શું, માની લો કોઈ વ્યક્તિ પાસે આ બધો વૈભવ કે કાંઈક એવું સામર્થ્ય કે શક્તિ છે અને એ બધાનો દેખાડો કરતો હોય, દંભ કરતો હોય, એટલે કે શું, બીજા વ્યક્તિને જોઈને ઈર્ષ્યા થાય. એટલે કે એકબીજાની સાથે કોરિલેટેડ થઈ શકે છે. અને આવી રીતે દંભ અને ઈર્ષ્યા જે છે કળિયુગમાં જે મોટા દોષ છે એનાથી આપણે પોતાની જાતને બચાવી રાખેલા હોવા જોઈએ. કારણ કે આ જે દિવ્ય જ્ઞાન જે છે આપણા મનમાં કહે ને કે રાગ, દ્વેષ, ક્રોધ, અહંકાર, ઈર્ષ્યા, દંભ આ બધું હોય ને ત્યાં સુધી આપણે એને પ્રાપ્ત કરી શકતા નથી. તો એ આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનના માટે પહેલી લાયકાત કહે છે કે તું મારી ઈર્ષ્યા કરતો નથી, એટલા માટે હું તને પરમ ગુહ્ય જ્ઞાન, અને ગુહ્ય જ્ઞાન શું કામ કહેવામાં આવેલું છે? ભગવદ્ ગીતા તો ઘણા લોકોની પ્રકાશિત થયેલી છે, નાના વર્ષોથી બધા ભગવદ્ ગીતા છે, અલગ અલગ ભાષાઓમાં છે, અલગ અલગ લેખકોએ બધા ઉપર એના ભાષ્ય આપેલું છે, ઘણું બધું છે એના ઉપર. તો પછી આમાં ગુહ્ય ક્યાંથી રહ્યું? ગુહ્ય એટલે કે શું? સિક્રેટ. તો છુપું તો કઈ છે નહીં, આમાં સિક્રેટ તો કઈ છે નહીં. પણ ગુહ્ય ઈ સેન્સમાં છે કે આટલા બધા પ્રકાશનો છે, આટલી બધી ભગવદ્ ગીતા છે, આટલા બધા ભાષ્યો છે, અલગ અલગ ભાષાઓમાં છે, તેમ છતાં પણ કેટલા લોકોને આ જ્ઞાન પ્રાપ્ત પોતે કરી શકે છે. ઘણા લોકોની તો આખી જિંદગી વહી જાય તો એને જિંદગીમાં એકવાર પણ કહીએ ને ભગવદ્ ગીતા ખોલીને જોઈ નથી પૂરી. વાંચવાની તો વાત જ દૂર રહી. આપણે એવા દાખલા ઘણીવાર તો આપણને આપણા પરિવારમાંથી પણ મળી જાય છે. તો આવી રીતે આ ગુહ્યતા છે એની, કે ભાઈ બધા માણસોની આ લાયકાત પોતે કેળવી શકતા નથી. બાકી જ્ઞાન તો ઓપન છે, છતું છે જ્ઞાન. ભગવાને બધાને આપેલું છે, આખા માનવ જાતિ માટે છે. એવું નથી કે આ જ્ઞાન ખાલી હિન્દુ આ ને એના જ માટે છે. કારણ કે જ્યારે ભગવાને આ જ્ઞાન આપ્યું હતું ત્યારે તો આ બધા કોઈ ધર્મ હતા જ નહીં. કોઈ હિન્દુ, મુસ્લિમ, બુદ્ધિસ્ટ, ક્રિશ્ચન કોઈ ધર્મ નહોતા. આ જ્ઞાન તો બધી આખી માનવ જાતિ માટે છે. તેમ છતાં પણ લોકો એને પ્રાપ્ત કરી શકતા નથી. તો ઈ સેન્સમાં આને કહેવાય છે ગુહ્ય જ્ઞાન. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સાક્ષાત્કાર વિશે જણાવીશ. એટલે કે આ જ્ઞાન પ્રાપ્ત કરીને આપણે કેવી રીતે ભગવાનની અનુભૂતિ અને સાક્ષાત્કાર કરી શકીએ એ પણ આપણને ભગવાન બતાવે છે. ડેફિનેટલી 7મા અધ્યાયમાં ભગવાને આપણને બતાવી દીધું, પાણીનો સ્વાદ ઓછું, જમીનની સુગંધ ઓછું, આ બધી જ રીતે પણ આપણે ભગવાનની અનુભૂતિ કરી શકીએ છીએ. પણ આમાં ભગવાન આપણને જે એના ભક્તો હોય છે ને, એના ભક્તોને કેવી રીતે ભગવાન દર્શન આપે છે, કેવી રીતે અનુભૂતિ કરાવે છે, કેવી રીતે એની જરૂરિયાત પૂરી પાડે છે, એ પણ બધું બતાવે છે. બાકી આપણે કહી શકીએ તો 7મા અધ્યાય જનરલ માટે બધા માટે છે કે ભગવાન બધી જગ્યાએ હાજર છે, બધી જગ્યાએ આપણે ભગવાનને સમજી શકીએ છીએ. પણ એક્સક્લુઝિવલી ભક્ત માટે ભગવાનનો ભક્ત જે હોય એ કેવી રીતે સાક્ષાત્કાર પામી શકે છે, એ આ ભગવાન 9મા અધ્યાયમાં છતું કરે છે. પછી કહે છે કે જે જાણીતું ભૌતિક અસ્તિત્વના સર્વ કલેશોમાંથી મુક્ત થઈ જઈશ. ડેફિનેટલી આ બધું જો જ્ઞાન આપણને મળી જાય અને એમાં જો આત્મ સાક્ષાત્કાર થઈ જાય આપણને, તો આ ભૌતિક દુનિયામાં આપણે બધા સર્વ કલેશોમાંથી પસાર થઈએ છીએ. કંઈક ને કંઈક આપણા જીવનમાં તકલીફ હોય જ છે. એવું નથી કે ગરીબ માણસોને તકલીફ વધારે હોય છે, પૈસાને તકલીફ ઓછી હોય છે, જે દેખાડો એને તકલીફ ઓછી હોય, જેના મનમાં જીવનગીમાં બધું જ્ઞાન પ્રાપ્ત કરી લીધું એને તકલીફ ઓછી હોય, એવું બધું કાંઈ નથી. બધા માણસોને કંઈક ને કંઈક તકલીફ તો રહેવાની જ છે. એટલા જ માટે તો એને દુખાયેલામાં શાશ્વતમ કહેવામાં આવેલું છે. જે આપણે ઓલરેડી 8મા અધ્યાયમાં ભગવાન પણ કહે છે, ઉચ્ચતરથી નિમ્નતમ બધા લોકમાં બધા દુઃખોના સ્થાન રહેલા જ છે, અને જ્યાં જન્મ મૃત્યુ રહેલું જ છે. એટલે કે આ બધા કંઈક ને કંઈક પ્રોબ્લેમ, ડિફિકલ્ટીઝ ને બધું રહેલું જ છે. જ્યાં સુધી આપણે પોતે શરીર નથી પણ આપણે આત્મા છીએ, એમાં એ સોચમાંથી આપણે આગળ નહીં વધીએ ત્યાં સુધી આ બધા કલેશો આપણને રહેવાના જ છે. હવે પછી ભગવાન આપણને બીજા શ્લોકમાં કહે છે કે આ જ્ઞાન સર્વ વિદ્યાઓનો રાજા છે. શું કામે ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતાના પરમ ગુહ્ય જ્ઞાનને બધા વિદ્યાઓનો રાજા કહે છે? તો કે આ જ્ઞાન જો આપણે પ્રાપ્ત કરી લઈએ ને
આપણા મનુષ્ય જીવનનું જે લક્ષ્ય છે ને એ પ્રાપ્ત કરવામાં આપણે સફળ થઈ શકીએ છીએ. અને બીજી રીતે જોવા જઈએ તો ભગવદ્ ગીતામાંથી જે જ્ઞાન મળે છે ને, ભૌતિક દુનિયાના આપણને કોઈ જ્ઞાનમાં આ બધું જ્ઞાન આપણને મળતું નથી. આજે તમે મને કહો, આપણે ગમે તેટલી ઊંચામાં ઊંચી પ્રોફેશનલ ડિગ્રી લઈ લઈએ કે પીએચડી ડિગ્રી બી લઈ લઈએ, કઈ આપણને એમાં પુસ્તકમાં આપણને ભણાવવામાં આવેલું છે કે ભાઈ આપણે શરીર નથી પણ આપણે આત્મા છીએ? ક્યાં આપણને કહેવામાં આવેલું છે કે આ સૃષ્ટિનું સર્જન ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા થયેલું છે? ક્યાં આપણને કહેવામાં આવેલું છે કે આ ભગવાન શ્રી કૃષ્ણ જ આ સૃષ્ટિના ધારણ કરતા, પોષણ કરતા અને વિનાશ કરતા પણ છે અને ફરીથી પાછા પુનઃસર્જન કરતા પણ છે? કઈ જગ્યાએ આપણને કહેવામાં આવેલું છે કે ભાઈ મનુષ્ય જન્મ એટલે કે આત્માનો નિત્ય સંબંધ શું છે પરમાત્મા સાથે? તો કે દાસત્વ છે. અને દાસત્વ તરીકે ભગવાનને પ્રાપ્ત કરવું અથવા ભગવાનના ધામમાં પહોંચવું એ જ આપણો ધર્મ છે. આ બધું જ્ઞાન આપણને ગમે તેટલા આપણે વિષયોનું જ્ઞાન લઈ લઈએ, ગમે તેટલી ડિગ્રી મેળવી લઈએ, પણ ક્યાંય આપણને આ બધું જે પરમ ગુહ્ય જ્ઞાન છે એ આપણને બતાવવામાં આવતું નથી. એટલા માટે આને કહેવાય છે આ બધા સર્વ વિદ્યાઓનો રાજા છે. અને જો બીજી સેન્સમાં જોવો તો આ ભગવદ્ ગીતામાં છે ને આપણે જે ભૂગોળ, ઇતિહાસ ને બધું જે કહીએ ને, એસ્ટ્રોનોમી છે, એસ્ટ્રોલોજી છે, બધું જ્ઞાન આમાં સમાયેલું છે. કઈ જગ્યાએ આપણને સમજાવે છે કે ભાઈ આજે 5 તત્વોથી બધું જે બનેલું છે, સૃષ્ટિનું સર્જન થાય છે, એ બધું ક્યાંય આપણને આવતું નથી. સર્વ રહસ્યોમાં સર્વાધિક ગુહ્ય છે, એટલે કે જેટલા પણ બધા રહસ્યો જે છે બધામાં સૌથી વધારે સિક્રેટ અથવા ગુહ્ય જ્ઞાન આ રીતે ભગવદ્ ગીતામાં સમાયેલું છે. અને તે વિશુદ્ધતમ જ્ઞાન છે. શું કામ એ વિશુદ્ધતમ જ્ઞાન છે? કારણ કે ભગવાનના મુખેથી નીકળેલું છે, ભગવાનના કંઠસ્થથી નીકળેલું છે, ભગવાનના પોતાના શબ્દો દ્વારા વર્ણવાયેલું છે. એટલા માટે એકદમ વિશુદ્ધતમ જ્ઞાન છે. અને તે સાક્ષાત્કાર દ્વારા આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. જે આગલા શ્લોકમાં બતાવ્યું ને ભગવાનને, કે સાક્ષાત્કારની પણ અનુભૂતિ આપણે કરી શકીએ છીએ. અને ભક્તોને કેવી રીતે ભગવાન સાક્ષાત્કાર કરાવે છે એ આ અધ્યાયમાં ભગવાન એકદમ સ્પષ્ટ રીતે આપણને સમજાવે છે. અને પછી કહે છે તેથી તે ધર્મની પૂર્ણતા છે. કારણ કે ધર્મનો પરિભાષા શું? આપણે એ ટાઈમમાં તો બધા કોઈ ધર્મ હતા જ નહીં, જે આપણે ઓલરેડી પહેલા જાણ્યું. તો ધર્મની પરિભાષા એટલે કે ભાઈ આપણે જે આપણા શરીરની અંદર આત્મા જે છે પરમાત્માનો અંશ છે, અને પરમાત્માના અંશ તરીકે આપણે એના દાસ છીએ, નિત્ય દાસ છીએ. પણ આ ભૌતિક દુનિયામાં આવીને આપણે ભૌતિક દુનિયાના ત્રિગુણી માયાથી એનાથી આવૃત થઈ જઈએ છીએ. અને આપણો દાસત્વ અથવા જે આપણો મેઇન ધર્મ છે કે ભગવાનની સેવા કરવી, એ આપણે ભૂલી જઈએ છીએ. અને એ ભૂલવાના કારણે આપણે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિમાંથી અલગ અલગ યોનિમાંથી આપણે પસાર થઈએ છીએ. તો આ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે ને, આપણને આપણો સાચો ધર્મ યાદ દેવડાવે છે કે ભાઈ આપણું ધર્મ એટલે કે આપણું લક્ષ્ય શું છે? તો કે એ આત્મા જે પરમાત્માથી વિખૂટી પડેલી છે, એના અંશ રૂપે અહીંયા ભૌતિક દુનિયામાં ભટકી રહી છે, એને ફરીથી પાછું આંગળી પકડીને આપણે એના ઘરે પહોંચાડવાની છે. જેમ કે એક બાળક હોય, ડેઈલી માની લો સ્કૂલે જતો હોય, એના મા બાપ એને, બહુ નાનું બાળક હોય, બિચારું એકલું હોય, રસ્તાનો ખબર ન હોય, તો એના મા બાપ શું કરે? સ્કૂલે મૂકી આવે, આંગળી પકડીને સ્કૂલના દરવાજા સુધી મૂકી આવે. અને જ્યારે છૂટી પડે ત્યારે દરવાજા ઉપર ઉભા હોય અને ફરીથી પાછા આંગળી પકડીને ઘરે લે. તો આપણી આત્માની પણ હાલત એવી જ છે એકચ્યુઅલી. આપણે અહીંયા ભૌતિક દુનિયામાં આવ્યા છીએ. હવે જેમ કે બાળક ક્યારેક માની લો મા બાપને મોઢું પડ્યું, કંઈક ટ્રાફિકમાં કે કંઈક ફસાઈ ગયા અને મોઢા પડ્યા, અને એ બાળકને છૂટી થઈ ગઈ, રાહ જોતું રહ્યું અને વિચાર્યું કે ચાલો હું હવે એકલો પ્રયત્ન કરું જવાનો. તો એ કેવું રસ્તામાં ભટકી જાય, કારણ કે રસ્તો તો એને ખબર ન હોય. તો આપણી પણ જે આત્મા જે છે અહીંયા ભૌતિક દુનિયામાં આવીને જે આપણને સ્વતંત્રતા આપેલી છે, એ સ્વતંત્રનો ગેરલાભ લઈને આપણે ભૌતિક દુનિયામાં ભટકીએ છીએ અને માર્ગ આપણે ભૂલી ગયા છીએ. અને એ માર્ગ ભૂલવાના કારણે, આપણે અહીંયા ભટકવાના કારણે આપણે આપણું લક્ષ્ય પણ ભૂલી જઈએ છીએ. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ આપણને જે ધર્મની પૂર્ણતા તરફ, એટલે કે આત્માનું જે ભગવાનના ઘરે પાછું પહોંચવાનું છે, એ આપણને આંગળી પકડીને ત્યાં પહોંચાડે છે. એટલા માટે એને કહેવાય છે ધર્મની પૂર્ણતા. અને તે અવિનાશી છે. આ જે ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે, કેટલું વર્ષ જૂનું છે? આપણે તો કે ચોથા અધ્યાયમાં આપણે જાણ્યું હતું કે 12 કરોડ વર્ષ જૂનું છે. અને લગભગ 20 લાખ વર્ષ પહેલા પૃથ્વી ઉપર આવી. અને ફરીથી પાછું ઈ જ ભગવાન શ્રી કૃષ્ણ ઈ જ યથાર્થરૂપમાં જ્ઞાન અર્જુનને લગભગ 5-5.5 વર્ષ પહેલા, 5000-5 વર્ષ પહેલા આપે છે કુરુક્ષેત્રના યુદ્ધ ભૂમિ ઉપર. એટલે કે એ અવિનાશી જ્ઞાન છે. અને એમાં કોઈ જાતના આજની તારીખમાં જે 700 શ્લોકમાં છે, કોઈ સુધારા વધારાની જરૂર પડી નથી. એમાં કોઈ ટીકા ટિપ્પણીની એવી કોઈ જરૂર પડી નથી કે 2 શ્લોક વધારાના છે કે 4 શ્લોક ઉમેરવા જોઈએ. નથી કોઈ પંક્ચ્યુએશન મિસ્ટેક, નથી કોઈ ગ્રામેટિકલ મિસ્ટેક, કે નથી કોઈ સ્પેલિંગ મિસ્ટેક. એઝ ઇટ ઇઝ એ જ્ઞાન આપણને પ્રાપ્ત થયેલું છે.
અને સાથે સાથે હવે ભગવાન એનો બીજો ફાયદો પણ બતાવે છે કે તે આચરવામાં સુખદ છે. જો આ જ્ઞાન પ્રાપ્ત કરીને આપણે જિંદગીમાં આપણે આચરણમાં મૂકી દઈએ, એટલે કે ભગવદ્ ગીતાને જીવી લઈએ આપણે, તો આપણે કહી શકીએ કે આપણે જિંદગીનો આપણે બેડો પાર કર્યો કહેવાય અને મનુષ્ય જીવનની આપણે સાર્થક કર્યું કહેવાય. તો આ રીતે આપણે સમજી શકીએ છીએ કે કેટલા બધા આપણને ભગવાન અહીંયા આ જ્ઞાનના બેનિફિટ બતાવે છે. હજી ભગવાને આ જ્ઞાન આપ્યું નથી, રાજગુહ્ય જ્ઞાન, પણ આ બધી ભૂમિકા બાંધે છે. અને એના સંદર્ભમાં હજી આપણને ભગવાન શ્રી કૃષ્ણ 3જા શ્લોકમાં કહે છે કે હે શત્રુ વિજેતા, જે મનુષ્ય ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી. જે આપણને ઓલરેડી 8મા અધ્યાયમાં કહી દીધું હતું કે કેવળ અને કેવળ ભક્તિ દ્વારા જો આપણા મૂળ રૂપમાં એટલે કે ભગવાનનો દ્વિભુજી સાક્ષાત રૂપમાં આપણે ભગવાનને પામી શકીએ છીએ. બાકી બધા લોકો જે પ્રયત્ન કરે છે હોઈ શકે ને જે નિરાકાર, નિર્ગુણ, નિર્વિશેષ રૂપમાં પ્રકાશ, જ્યોતિ, ઉર્જાના રૂપમાં પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, એમાં એ પ્રમાણે વિલીન થાય છે. તો આવી રીતે જે ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે ભગવાનના દ્વિભુજા રૂપમાં, એ કેવળ ભક્તિ દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે. તેથી તેઓ આ ભૌતિક જગતમાં જન્મ મૃત્યુના માર્ગ પર પાછા આવતા નથી, જે આપણને ઓલરેડી 8મા અધ્યાયમાં પણ ગઈકાલે આપણને ભગવાને સમજાવી દીધું હતું. એટલે કે ભગવાનની ભક્તિ કરવું અને ભક્તિ યોગમાં આપણે પ્રવૃત્ત થવું એકમાત્ર આપણા માટે ઉપાય છે, જો આ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં આપણે પોતાને મુક્ત કરવું હોય તો. હવે આપણે જોઈએ કે આનો આપણે લિંક કેવી રીતે છે ગઈકાલ અધ્યાયની સાથે. તો જેમ આપણે 8મા અધ્યાયના 22મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને કે જેઓ સૌથી મહાન છે, તો આ અધ્યાયમાં આપણને બતાવશે ભગવાન શ્રી કૃષ્ણ કે કેવી રીતે પોતે સૌથી વધારે મહાન છે. ડેફિનેટલી આપણે થોડું ઘણું આપણને 7મા અધ્યાયમાં બતાવી દીધું, પણ કહીએ ને કે 7મા અધ્યાયમાં આપણે ઇન જનરલ અથવા ઇન માસ તરીકે કીધું હતું. જેમ તમને હું એક્ઝામ્પલ આપું, દાખલો આપું, આપણે જેમ કોઈ શો જોવા જઈએ થિયેટરમાં કે હોલમાં, ત્યાં શું છે અલગ અલગ સીટ હોય ને, જેમ કે બાલ્કની સીટ હોય, ડ્રેસ સર્કલ હોય, પછી વીઆઈપી કેટેગરી અલગ હોય એમાં, તો પછી શું છે અને પછી જનરલ કેટેગરી આવતી હોય કે જેમાં બધા બેસી શકે. તો એવી રીતે જ્યારે 7મા અધ્યાયમાં છે ને ભગવાન જે બધું જ્ઞાન આપે છે ને, પરમ જ્ઞાન એટલે કે દિવ્ય જ્ઞાન, જ્ઞાન વિજ્ઞાન યોગમાં, એ બધું કહી શકીએ કે જનરલ માટે હતું. પણ આ 9મા અધ્યાયમાં છે ને ભગવાન એના વીઆઈપી કેટેગરી, ભગવાનની વીઆઈપી કેટેગરી કઈ છે તો કે જે ભગવાનના ભક્તો છે ને એને આ બધું જ્ઞાન ભગવાન આપે છે આપણે. એટલા માટે આ રાજગુહ્ય જ્ઞાન તરીકે આપણે આ અધ્યાયને વર્ણવવામાં આવેલો છે. કારણ કે આમ જોવા જઈએ તો 1 થી 6 અધ્યાય આપણે શું છે એમાં જ્ઞાન યોગ બી આવી જાય છે, કર્મયોગ બી આવી જાય છે, અષ્ટાંગ યોગ બી આવી જાય છે. આઉટલાઈન એટલે કે બધાની આછી બધું આપણને મળી જાય છે. અને વચ્ચેના જો 6 અધ્યાય આપણે લઈએ તો 7 થી લઈને 12 અધ્યાય છે ને ખાલી ભક્ત માટે છે, આપણે કહી શકીએ. અને એમાં પણ જો વચલો અધ્યાય એટલે કે 9મો અધ્યાય એટલે કે 18ના પણ જો 2 ભાગલા પાડો તો પણ વચલો આવે, અને 7 થી 12માં પણ થોડા જો ડિવાઈડ કરો તો 9મો પણ વચલો જ આવે આમ તો. એટલે કે આ 9મો અધ્યાય તો એકદમ જેમ કહીએ ને કે આપણે જેમ ઓલું બર્ગર કેમ હોઈએ, ઉપર નીચે બ્રેડનું પડ હોય ને નીચે સરસ મજાનું આપણે કટલેસ કે કાંઈ પણ હોય ને, એવી રીતે આ 9મા અધ્યાયમાં ભગવાને એના વીઆઈપી કેટેગરી માટે, વીઆઈપી ભક્તો માટે આ બધો અધ્યાય રાખેલો છે. અને એમાં ભગવાન આપણને બતાવે છે કે કેવી રીતે પોતે મહાન છે અને સાથે સાથે કેવી રીતે પોતા ભક્તોની કાળજી રાખે છે, એ બધું આપણને બતાવે છે. કે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અનન્ય ભક્તિ દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે. તેઓ પોતાના ધામમાં વિદ્યમાન રહે છે, તેમ છતાં તેઓ સર્વત્ર વ્યાપેલા અને તેમની અંદર બધું સ્થિત છે. ગઈકાલે જ્યારે આપણે શ્લોક લીધેલો હતો ત્યારે પણ મેં તમને કીધેલું હતું કે આપણે કહીને કે 7મા અધ્યાયમાં જેમ ભગવાને કીધું ને કે ભાઈ આકાશમાં ખમ તરીકે અથવા શબ્દ તરીકે હું છવાયેલો છું, પાણીનો સ્વાદ છું, એટલે કે ડેફિનેટલી ભગવાન બધે સર્વત્ર વ્યાપેલા તો છે જ, અને તેમની અંદર બધું સ્થિત છે. તો કેવી રીતે ભગવાનની અંદર બધું સ્થિત છે અને કેવી રીતે પાછા પોતાનાથી અલગ બી છે, એ બધું ચીજ આપણને આ ભગવાન 9મા અધ્યાયમાં પણ 4થા, 5મા અને 6ઠ્ઠા શ્લોકમાં ક્લિયર કરે છે. તો આ રીતે આપણે આને કનેક્ટિંગ શ્લોક તરીકે લઈ શકીએ કે ભાઈ આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને 2 બહુ મહત્વની ચીજ બતાવે છે કે કેવી રીતે પોતે મહાન છે, કેવી રીતે અનન્ય ભક્ત એટલે કે એક્સક્લુઝિવ ભક્તને આપણે ભગવાન કેવી ફેસિલિટીઝ ને બધી આપે છે, અને ડેફિનેટલી ભગવાન કેવી રીતે બધે છવાયેલા છે અને કેવી રીતે બધું ચીજ અંદર એમની સ્થિત બી રહેલું છે અને પાછા પોતે એનાથી બહાર પણ રહેલા છે. તો હવે જોઈએ આપણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 4થા થી 10મા શ્લોકમાં આ બધી ચીજ ક્લિયર કરે છે. તો 4થા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ સંપૂર્ણ જગત મારા વડે અવ્યક્ત રૂપમાં વ્યાપક છે. અવ્યક્ત રૂપમાં એટલે કે શું કે ડેફિનેટલી ભગવાન આ સૃષ્ટિના સર્જન કરતા છે પણ આપણને ક્યાંય દેખાતા નથી, એટલે કે ફિઝિકલ ફોર્મમાં આપણે જોઈ શકતા નથી ક્યાંય. એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અવ્યક્ત રૂપમાં બધું ભગવાન દ્રાજ વ્યાપ્ય છે. જેમ કે પાણીનો સ્વાદ છે, આપણે જોઈ શકીએ સ્વાદને? ન જોઈ શકીએ.
આકાશમાં ખમમાં શબ્દ તરીકે છે, આપણે શબ્દને જોઈ શકીએ તો કે ન જોઈ શકીએ. અગ્નિની જે ઉષ્ણતા છે એ ઉષ્ણતાને આપણે જોઈ શકીએ. અગ્નિ જે પ્રકાશ હોય પ્રકાશને આપણે જોઈ શકીએ બરાબર, પણ એની જે અંદર ઉષ્ણતા અને જે ગરમી રહેલી છે આપણે જોઈ શકીએ ન જોઈ શકીએ. તો આ બધું અવ્યક્તના રૂપમાં છે. અને એ બધું શું છે તો કે ભગવાનની શક્તિ જ છે ને. ભગવાન આપણને 7મા અધ્યાયમાં કીધું હતું જ આપણને, એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અવ્યક્ત રૂપમાં બધે વ્યાપક છું. સમસ્ત જીવ મારામાં છે પણ હું એમનામાં નથી. હવે આને કેવી રીતે સમજવું? તો જેમ કે આપણે એક દાખલો લઈએ, જેમ સ્ટાર્ટિંગમાં ભગવાને શું કીધું, હું મારા ધામમાં વિદ્યમાન છું. તો ભગવાન તો એના ધામમાં પોતે બેઠેલા છે, અને આ બધું જે સૃષ્ટિનું સર્જન છે એને પોતે કરેલું છે. અને સૃષ્ટિ સર્જનનું થયા પછી પણ ઓટોમેટિકલી બધું ચાલે છે. સૂર્યનો પ્રકાશ આપે છે, ચંદ્ર આપણને શીતળતા આપે છે, ઇન્દ્ર આપણને વરસાદ આપે છે, પવન આપણને વાયુ આપે છે. બધું તો ઓટોમેટિકલી બધું ચાલે છે, પણ ભગવાન તો એના ધામમાં બેઠા જ છે. હવે આના સંદર્ભમાં જેમ કે આપણે એક નાનકડો દાખલો લઈએ કે ભાઈ એક મોટી કંપનીનો માની લો મલ્ટીનેશનલ કંપનીનો એક સીઈઓ હોય. હવે એની ઓફિસો, ગોડાઉનો, કારખાના, ફેક્ટરી, સેલ્સ ડિપો કયો, ફાઇનાન્સ ઓફિસો કયો, બધું જે છે એ ક્યાં ક્યાં એક દેશમાં નહીં, અલગ અલગ દેશોમાં આવે. અને અલગ અલગ દેશોમાં પણ શું એક જગ્યાએ નહીં, એમાં પણ અલગ અલગ રાજ્યોમાં હોય. અલગ અલગ રાજ્યોમાં પણ શું એક શહેરમાં નહીં, પણ અલગ અલગ શહેરોમાં હોય. અને એક શહેરમાં પણ શું એક જગ્યાએ નહીં, પણ અલગ અલગ આપણે રસ્તાઓમાં હોય, નાકામાં હોય, ગલીઓમાં હોય, સ્ટ્રીટમાં હોય. એવી અસંખ્ય એની બધી ઓફિસો હોય. ક્યાંક એનો સેલ ડિપો હોય, ક્યાંક એની ફેક્ટરી હોય, ક્યાંક એનું એડમિનિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટ બેઠું હોય, ક્યાંક એનું ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ બેઠું હોય, ક્યાંક એનું HR ડિપાર્ટમેન્ટ બેઠું હોય. એવી રીતે બધી જગ્યાએના બધા ફેલાયેલા હોય. નાકામાં, રસ્તામાં, રોડમાં, શહેરમાં, રાજ્યમાં, દેશમાં અને અલગ અલગ દેશોમાં. પણ આ બધું જે ચાલતું હોય એનો જે સીઈઓ હોય એ ક્યાં હોય? હેડક્વાર્ટરમાં એકલો પોતે ત્યાં બેઠો હોય ને, અને ત્યાંથી બધા નિર્ણય લેતો હોય, કંટ્રોલ કરતો હોય, એડમિનિસ્ટર કરતો હોય, સુપરવાઇઝ કરતો હોય. તો આવી જ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. એટલે કે એક એક ફેક્ટરીમાં તો સીઈઓ ન બેઠો હોય, ચાલો એક એક દુકાનમાં જઈને બેસી ગયો, એક એક ઓફિસમાં જઈને બેસી ગયો, એને પોતાના હેડક્વાર્ટરમાં બેઠો હોય, પણ બધી સિસ્ટમ કેવી રીતે સરસ રીતે ચાલતી હોય. તો એવી જ રીતે ભગવાન પણ અહીંયા કહે છે કે દરેક સમસ્ત જીવ મારામાં છે, પણ હું એમનામાં નથી, કારણ કે પોતે તો એમના વિદ્યમાન છે, પોતે પોતાના ધામમાં, ભગવાનના ગોલક ધામમાં અથવા તો કૃષ્ણ લોકમાં. અને ત્યાં પછી આવી રીતે બધું એનું સુપરવાઇઝ, એડમિનિસ્ટર ને મોનિટર કરે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 5મા શ્લોકમાં કહે છે, તેમ છતાં મારા વડે ઉત્પન્ન બધી વસ્તુ મારામાં સ્થિત રહેતી નથી. ડેફિનેટલી ભગવાન દ્વારા જે બધું ઉત્પન્ન થયેલું છે, તો ભગવાન કઈ બધી ચીજ પોતાની પકડીને તો ત્યાં બેઠા નથી. આજે જેમ કે ઈ દાખલાને ફરીથી આપણે કન્ટિન્યુ કરીએ તો જેમ કે બધા ફેક્ટરીના તાળા હોય, ઓફિસના ગોડાઉન હોય, આ હોય, બધા હોય, બધા શું રાતના બંધ કરતા હોય, બધાને તાળા ચાવી લગાવતા હોય, તો શું બધાની જે તાળા ચાવી શું પાછા એના જે કંપનીના જે સીઈઓ હોય, જે અલગ દેશમાં બેઠા હોય, હેડક્વાર્ટરમાં બેઠા હોય, એને દેવા જાય શું ઘરે? ન જાય ને, બધા પોતપોતાની સાથે લઈ જાય. એટલે કે આવી જ રીતે પણ ભગવાન દ્વારા જ બધું આ ચીજ ચાલે છે અને ઉત્પન્ન પણ થયેલું છે. પણ ભગવાન કઈ બધાની પોતાની ચાવી પોતાની પાસે રાખીને બેઠા નથી. આ એવું નથી કે ભાઈ ઘરમાં હજી વહુ આવ્યું હોય અને હજી પણ સાસુ પાસે પોતાના કેડમાં ઓલો ચાવીનો જુડો લટકતો હોય, બધું સોંપી દે છે. ભગવાને બધી ચાવીના જુડા આ તે બધું બધાને સોંપી દીધું છે. ચાવીનો જુડો સાસુમાની જેમ પોતાના કેડમાં ફસાવીને રાખતા નથી કે જેથી કરીને વહુને આકર્ષણ થાય કે મારી સાસુ પાસે કેટલું બધું હશે, તિજોરીની ચાવી નથી આપતા મને, કબાટની ચાવી નથી આપતા, અમુક ચીજ મારે જોતી હોય તો મને કે બેટા હું તને ખોલીને હું તને કાઢીને આપીશ. જેમ આપણે પકડીને બેઠા હોઈએ છીએ, ભગવાન આમાંથી કોઈ ચીજ પકડીને નથી બેઠા. એટલા માટે કહે છે કે બધી વસ્તુ મારામાં સ્થિત રહેતી નથી. મારા યોગ ઐશ્વર્યને તો જો કે હું સર્વ જીવોનો પાલન કરતા છું અને સર્વત્ર વ્યાપક છું, છતાં હું આ જીવ જગતનો અંશ નથી, કારણ કે હું જ સર્જનનો મૂળ સ્ત્રોત છું. ડેફિનેટલી બધું એમના થકી જ ચાલે છે. ઇવન દેવી દેવતાઓના પણ પાવર, શક્તિ, નિયમ બધા એના થકી જ છે બધા. આ રીતે ભગવાન આપણને કહે છે કે બધાના પોતે સર્જન કરતા, પાલન કરતા, પોષણ કરતા છે, પણ પોતે એનાથી અલિપ્ત છે આપણે. હવે પછી આપણને ભગવાન શ્રી કૃષ્ણ 6ઠ્ઠા શ્લોકમાં એક કમ્પેરિઝન આપીને બધું છે સમજાવે છે કે કેવી રીતે બધાથી પોતે અલિપ્ત છે, કેવી રીતે બધે પોતે સર્વત્ર છવાયેલા છે, કેવી રીતે પોતે સર્વત્ર બધે વ્યાપક છે, કેવી રીતે બધામાં એની હાજરી રહેલી છે. આપણને એ કહે છે કે જેવી રીતે સર્વત્ર વહેનારો પ્રબળ વાયુ હંમેશા આકાશમાં સ્થિત રહે છે, તેવી રીતે ઉત્પન્ન થયેલા સર્વ પ્રાણીઓને મારામાં રહેલા જાણ. હવે જેમ કે આના સંદર્ભમાં આપણે એક આપણે દાખલો લઈએ. માની લો આપણે કોઈ એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરવા જતા હોઈએ કે કોઈ કામે જતા હોઈએ, આપણે ઘણું બધું ભાતું બાંધીને આપણી સાથે લઈ જઈએ છીએ. પણ કોઈ દી આપણે એવું ભાતું બાંધીએ છીએ કે ચાલ ને મારી સાથે હું ઓક્સિજન લેતો જાઉં, અહીંયાની જે હવા છે ને મને બહુ ફાવે છે,
આ હવા હું ત્યાં લેતો જાઉં, પછી ત્યાં મને આકાશ દેખાશે કે નહીં, ચાલ ને હું આકાશ સાથે લેતો જાઉં. આવું કોઈ દી આપણે કરીએ છીએ? નથી ને. આપણે જ્યાં જઈએ છીએ ત્યાં ઉપર આપણે આકાશ હોય જ છે, અને આકાશમાં પવન અથવા હવા વાયુ બધા આપણને મળી જ જાય છે આપણને. એટલે કે આવી રીતે બધી જગ્યાએ ભગવાન આપણી સાથે રહેલા છે, આપણી હાજરા હજુર છે. અને આવી રીતે પવનનો દાખલો અને આકાશનો દાખલો આપીને ભગવાન આપણને બતાવે છે કે બધી જગ્યા પોતે પોતે વ્યાપક છે અને બધી જગ્યા પોતે છવાયેલા છે, અને બધા પ્રાણીઓ એમાં જ રહેલા છે. એ રીતે જાણ. હવે પછી ભગવાન આપણને સમજાવે છે આગળ 7મા શ્લોકમાં કહે છે, હે કુંતી પુત્ર, કલ્પના અંતે સમગ્ર ભૌતિક સર્જન મારી અંદર પ્રવેશે છે, અને અન્ય કલ્પના આરંભમાં હું તેમને મારી શક્તિની પુનઃ ઉત્પન્ન કરું છું. કલ્પ એટલે કે શું? કોઈ કહેશે મને કલ્પ એટલે શું? આપણે ઓલરેડી 8મા અધ્યાય 4થા અધ્યાયમાં જ કવર કરી લીધી. બ્રહ્માજીના એક દિવસને એક કલ્પ કહેવાય. બરોબર, સરસ છે પ્રભુજી. તો એ બ્રહ્માજીના એક દિવસની, એટલે કે આમ જો તો આખો દિવસ નહીં, એ અડધો દિવસને કલ્પ કહેવાય. અને એ કલ્પની અવધિ કેટલી છે આપણે ગઈકાલે 8મા અધ્યાયમાં જાણ્યું. કોણ કહેશે? 12 કલાકની 4 અરબ 32 કરોડ અને આખા દિવસની 8 અબજ 64 કરોડ. બરોબર, એટલે કે 432 કરોડ ભગવાનના અડધા દિવસની અવધિ છે. અને આખો જો દિવસ ગણીએ એટલે કે બ્રહ્માજીનું એક દિવસ એટલે કે 864 કરોડ વર્ષો થયા ભગવાનના બ્રહ્માજીના આખા એક દિવસની અવધિ, અને એને કહેવાય એક કલ્પ. એટલે કે જ્યારે બ્રહ્માજીનો આપણે દિવસ અને રાત્રિ જે થાય છે, જેમ આપણે 4 પ્રલય બી જાણ્યા હતા ગઈકાલે, તમને ખ્યાલ હશે. ક્યાં 4 પ્રલય હતા? નૈમિત્તિક પ્રલય, પ્રાકૃતિક પ્રલય, આધ્યાત્મિક પ્રલય અને આંતિક પ્રલય. આત્યંતિક નિત્ય પ્રલય. પ્રલય, નૈમિત્તિક પ્રલય, મહાપ્રલય ને આત્મિક પ્રલય. આત્યંતિક પ્રલય, બરાબર. 4 પ્રકારના પ્રલય જાણ્યા હતા. તો અહીંયા જે ભગવાન આપણને જે પ્રલયની વાત કરે છે, એ બ્રહ્માજીનો જે આપણે પ્રલય થાય છે દિવસ અને રાત્રિ, અને જ્યારે બ્રહ્માજીનું પણ આયુષ્ય કમ્પ્લીટ થાય છે, એટલે કે નૈમિત્તિક પ્રલય અને મહાપ્રલય, એ સંદર્ભમાં આપણને અહીંયા વાત કરે છે કે જ્યારે કલ્પના અંતે જ્યારે ભૌતિક સૃષ્ટિનું જ્યારે સર્જન જે થતું હોય છે, અને બ્રહ્માજીનો દિવસ અને રાત્રિ થાય છે, અને બ્રહ્માજીનું પણ જ્યારે આયુષ્ય કમ્પ્લીટ થાય છે, ત્યારે પણ જે જીવો હજી હોય છે, એ બધા જીવો જે છે એ ભગવાનમાં સીમિત થઈ જાય છે, અથવા તો ભગવાનમાં વિરાજમાન થઈ જાય છે, અને સુષુપ્ત અવસ્થામાં રહે છે. અને ફરીથી પાછું જ્યારે બીજા બ્રહ્માંડનું સર્જન થાય છે, ત્યારે એ જીવોને ભગવાન શ્રી કૃષ્ણ પુનઃ ઉત્પન્ન કરે છે. એના કર્મો, એની ગતિ, એના ગુણો ને એના પ્રમાણે એને એ પ્રમાણેનું શરીર પ્રાપ્ત થાય છે, અને ફરીથી પાછા પુનઃજીવિત થાય છે, અથવા તો પુનઃ ઉત્પન્ન થાય છે. આમ જોવા જાવ તો એ સુષુપ્ત અવસ્થામાં હોય છે, કારણ કે એનું ખાલી કારણ શરીર હોય છે ત્યાં. કારણ કે એ જે આત્માઓ બધી હોય છે ત્યાં આપણે કહી શકીએ કે એનું ભૌતિક શરીર અને સૂક્ષ્મ શરીર નાશ પામી ગયું હોય છે, અને કારણ શરીરના રૂપમાં હજી આત્મા જેને જે મુક્તિ નથી મળી, એ ભગવાનમાં પોતે ખાલી સુષુપ્ત અવસ્થામાં રહેલી હોય છે. અને ફરીથી જ્યારે બ્રહ્માજીનું સર્જન થાય છે, ત્યારે એ આત્માને એ પ્રકારનું કારણ શરીરને અલગ ટાઈપનું દેહ આપવામાં આવે છે. તો આ રીતે ભગવાન કેવી રીતે બધી ચીજોના સર્જન કરતા અને પુનઃ સર્જન કરતા છે, અને ઇન બિટવીન વચ્ચેનો જે ફેઝ છે એમાં પણ ભગવાન આપણી કાળજી રાખે છે. એ પણ અહીંયા આપણને સમજ ક્લિયર થઈ છે. હવે 8મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, સંપૂર્ણ દ્રશ્ય જગત મારા આધીન છે. દ્રશ્ય જગત એટલે કે શું? જે આપણને ત્યારે દેખાય છે એ બધું જગત, એ મારી ઈચ્છાથી વારંવાર સ્વતઃ પ્રગટ થતું રહે છે, અને મારી જ ઈચ્છાથી અંતે વિનિષ્ટ થઈ જાય છે. તો કે જે પ્રમાણે બ્રહ્માજીનું આયુષ્ય જે છે, અને બ્રહ્માજીનું આયુષ્યના અંતે આખી આ જે સૃષ્ટિ જે છે વિનાશ પામે છે, તો એનું પણ કંટ્રોલર કોણ છે? એની પણ ગતિને બધું અવધિ ગણવા વાળું કોણ છે? તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે મારી જ ઈચ્છાથી સ્વતઃ પ્રગટ થાય છે, વિનાશ થાય છે, અને ફરીથી પાછું એનું પુનઃસર્જન થાય છે. એટલે એનો પણ કંટ્રોલિંગ પાવર, મોનિટરિંગ પાવર, સુપરવિઝન પાવર ભગવાન શ્રી કૃષ્ણ પાસે જ છે. અને આવી રીતે પોતે બ્રહ્માજીનું ફરીથી સર્જન કરે છે, અને ફરીથી પાછી સૃષ્ટિ આગળ વધે છે. હવે ભગવાન આપણને 9મા અધ્યાયમાં 9મા શ્લોકમાં કહે છે, કીર્તિ પ્રભુજી મારા ખ્યાલથી એટેન્ડન્સ લિંક મૂકી દીધી છે, તો પ્લીઝ બધાને વિનંતી પોતપોતાની એટેન્ડન્સ ભરી દઈએ. આપણે અડધી મિનિટનો વિરામ લેશું, કારણ કે આજે થોડાક સ્લો છીએ આપણે. તો કીર્તિ પ્રભુજી, કાલથી આપ નહીં હશો તો પછી એટેન્ડન્સ લિંક કોણ મૂકશે? હરે કૃષ્ણ કીર્તિ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હું જીવેશ્વર પ્રભુજીને વાત કરીશ, પણ જો પહોંચી જઈશ ને તો આવી જઈશ, કનેક્ટ થઈ જઈશ પ્રભુજી. અચ્છા, ઓકે. જીવેશ્વર પ્રભુજીને વાત કરી લઈશ,
બરોબર. અને Okay. બીજું કે હું કાલે સાંજે મારી ટ્રેન છે, એટલે કાલે અચ્છા. સવારમાં તો હોય જ. ઓકે, બરોબર. અને મારા ખ્યાલથી હેમાંગી માતાજી આપ એ જવાબદારી લઈ શકો છો જો બાય ચાન્સ કીર્તિમાં પ્રભુજી 3-4 દિવસ ન હોય તો? હા પ્રભુજી લઈ લઈશ. હા માતાજી, એટલું કરજો ને માતાજી. હા, હરે હા, કૃષ્ણ. તો તમે મને લિંક ને મોકલી દેજો મારા વોટ્સઅપ પર પ્રભુજી, કરી લઈશ કાલે. ઓકે માતાજી, ઓકે. હરે થેન્ક યુ કૃષ્ણ. માતાજી. હરે કૃષ્ણ. ધન્યવાદ હેમાંગી માતાજી. ઓકે, તો કીર્તિ પ્રભુજી આપ જીવેશ્વર પ્રભુજી અને હેમાંગી માતાજી બંને કોઈક એકની સાથે કોઓર્ડિનેટ કરી લેજો અને એની વ્યવસ્થા કરાવી દેજો. ઓકે ધન્યવાદ પ્રભુ. હેમાંગી માતાજી, કીર્તિ પ્રભુજી. હવે 9મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ધનંજય, આશા રાખું છું બધાની એટેન્ડન્સ ભરાઈ ગઈ હશે. આપણે આગળ વધીએ. હે ધનંજય, આ સર્વ કર્મો મને બાંધી શકતા નથી. હું જાણે કે ઉદાસીન રહેલો હું તેમાં સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. તો અત્યાર સુધી ભગવાને આપણને ક્યાં ક્યાં કર્મો બતાવ્યા આપણને કે જેથી કરીને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સર્વ કર્મો? હરે કૃષ્ણ. કોણ કહેશે મને આનો જવાબ? દ્વિગુણીમાં એ ગુણાતીત છે, ગુણોથી પર છે. બરોબર. ભગવાને એમ અને જે કીધું ઈચ્છાથી જ વારંવાર પ્રગટ થાય છે બધા જીવોને. પૂર્ણ સર્જન થાય. બરોબર. તેથી જ તો એ પણ એક ભગવાનનું કાર્ય જ છે ને. કેવી રીતે આ ભૌતિક સૃષ્ટિનું સર્જન, પછી વિનાશ અને પુનઃસર્જન બધું ભગવાન કરે છે, એ પણ ભગવાનનું એક કાર્ય છે. પછી ચોથા અધ્યાયમાં ભગવાને ગુણ ધર્મ જે બધા જે છે એના સ્રષ્ટા છે એ બતાવ્યું છે. ભગવાન કહે છે વર્ણાશ્રમ. હું જેનો સૃષ્ટા છું, તો એ પણ ભગવાનના ગુણ થઈ ગયા, ભગવાનના કર્મ થઈ ગયા. 7મા અધ્યાયમાં ભગવાને આપણને પોતાની 3 પ્રકારની શક્તિ બતાવી, કેવી રીતે એનું સર્જન થાય છે એ બધું આપણને બતાવ્યું, તો એ પણ ભગવાનના કર્મ થઈ ગયા. આ બધું જે ભગવાનના જે કર્મ છે, અને એક રીતે જોવા જઈએ તો આ પણ ભગવાનની એક લીલા છે. અને આ સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ બધું મને બાંધી શકતા નથી. હું જાણે કે ઉદાસીન રહેલો. એટલે કે ઉદાસીનનો મતલબ શું? ન્યુટ્રલ ભાવ. આના સંદર્ભમાં જેમ આપણે એક ન્યાયાધીશનું એક્ઝામ્પલ લઈએ છીએ કે એક ન્યાયાધીશના અદાલતમાં માની લો ઘણા અસંખ્ય કેસો આવે, કોકને સજા મળે, કોકને આકરી સજા થાય, કોકને નો સજા થાય, કોકને નાની સજાથી છૂટછાટ મળી જાય, કોક એકદમ નિર્દોષ તરીકે સાબિત થાય. તો આ બધામાં જ્યારે ન્યાયાધીશ પોતાનો ચુકાદો આપતો હોય, એને કોઈ સાથે કોઈની સાથે કઈ સંબંધ છે જ્યારે એનો પોતો ચુકાદો આપતો હોય ત્યારે? ડેફિનેટલી નો. પોતે તો ન્યુટ્રલ ભાવ પ્રમાણે બંનેની જે દલીલો હોય અને જે કાયદાકીય પુસ્તકોમાં લખેલું હોય એ સાંભળી અને એ પ્રમાણે પોતે પોતાનો ચુકાદો આપે. કોકને દુઃખ મળે, કોકને સુખ મળે. તો એવી જ રીતે આપણી પણ એવી હાલત છે. આપણે આપણા કર્મો પ્રમાણે આપણે ગતિ ભોગવીએ છીએ. આપણને સુખ દુઃખ, વધારે સુખ ઓછું દુઃખ, વધારે સગવડ ઓછી સગવડ, સારું સુખ વધારે માત્રામાં સુખ, ઘણા વર્ષો સુધી સુખ, ઘણા ઓછા સમયમાં તકલીફ, આ બધું ચીજ આપણા કર્મોની ગતિ પ્રમાણે ચાલે છે. ભગવાન તો એકદમ ન્યુટ્રલ ભાવે પોતે એનાથી અલિપ્ત રહેલા છે. હવે પછી ભગવાન આપણને 10મા શ્લોકમાં કહે છે કે હે કુંતી પુત્ર, મારી શક્તિઓમાંની એક એવી આ ભૌતિક પ્રકૃતિ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે. એટલે કે ભગવાન એકના એડમિનિસ્ટ્રેટર છે, કંટ્રોલર છે, સુપરવાઇઝર છે, મોનિટર છે. કાંઈ ઓટોમેટિકલી બધું કોઈ ચીજ નથી થતું, બધાના નિયંતા છે. અને કોણ છે? તો કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. અને એની શક્તિઓ દ્વારા આ બધી ચીજો સંચાલિત છે અને સર્વ ચર તથા અચળ જીવોને ઉત્પન્ન કરે છે. એના શાસન હેઠળ. કોના શાસન હેઠળ? તો કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણના શાસન હેઠળ, એમના એડમિનિસ્ટ્રેશન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનાશ થતું રહે છે. એટલે કે ડેફિનેટલી કોઈ ચીજ ઓટોમેટિક નથી. બધી ચીજની એક નિયતિ છે, બધી ચીજનો એક સમય નિર્ધારિત છે અને એ પ્રમાણે બધી ચીજો ચાલે છે. હવે આપણને ભગવાન શ્રી કૃષ્ણ 11 થી 15મા શ્લોકમાં આપણને બતાવે છે કે જે આમ જોવા જઈએ ને તો આપણે જે પહેલો પાઠ કવર કરીએ છીએ ને 15મો શ્લોક સુધી, એમાં જે ભગવાન અત્યાર સુધી આપણને પોતે કેવી રીતે મહાન છે એ આપણને બતાવે છે. અને થોડું ઘણું હવે 11 થી 15મા શ્લોકમાં આપણને ભગવાન એના ભક્તો વિશે બતાવશે. અને એના ભક્તો વિશે બતાવ્યા પહેલા પણ જે અભક્તો છે ને એને ભગવાન અલગ તારવી દે છે. કે જે અભક્તો છે અથવા જે દુરાચારી છે અથવા જે દુષ્ટો જે છે એ લોકોને અલગ તારવી દે છે. પછી જે કાલનો જે આપણે પાઠ કવર કરશું ને, આપણે બાકીના જે 19 શ્લોક છે એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બહુ સરસ રીતે બતાવશે કે એના ભક્તો પ્રત્યે ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે પોતાનો પ્રેમ વ્યક્ત કરે છે, કેવી રીતે એને આત્મ સાક્ષાત્કાર કરાવે છે, કેવી રીતે એની બધી જરૂરિયાતો પૂરી પાડે છે, અને કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ એના ભક્તોનો ખ્યાલ કરે છે અથવા એનું રક્ષણ કરે છે. આ બધી ચીજો આપણને ભગવાન શ્રી કૃષ્ણ સેકન્ડ પાર્ટમાં એટલે કે આવતીકાલે કવર કરશે.
તો અત્યારે આપણે જોઈએ 11 થી 15 શ્લોકમાં સંક્ષિપ્તના રૂપમાં ભગવાન જે અભક્તો જે છે ને એના લગતા રહી ગયા છે. અને આના ઉપર આપણે થોડું ઓછું ફોકસ કરશું, કારણ કે આ બધાથી આપણે ખાલી જાણી લેવાના છે. કારણ કે આપણે બધા અત્યારે ભક્ત લેવલ થઈ ગયા છે, એમાં આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈ ગયા છે. કોક લોકો થોડાક આગળ છે, કોક લોકો થોડા સાથે સાથે ચાલે છે, કોક લોકો થોડા પાછળ છે, અને એ પણ પોતે આગળ વધવાની કોશિશ કરે છે. એટલે કે બધાના પ્રયાસો ચાલુ છે. આપણે બધા અત્યારે હમસફર છીએ, બધા આપણે એક જ ગાડીમાં બેઠા છીએ, એમ સમજવાનું છે બસ. આવી રીતે પછી કહે છે 11મા શ્લોકમાં, હું જ્યારે મનુષ્ય રૂપે અવતરું છું ત્યારે મૂર્ખ લોકો મારો ઉપહાસ કરે છે અને તેઓ મુજ ઈશ્વરનો દિવ્ય સ્વભાવ નથી જાણતા. ડેફિનેટલી ભગવાન જ્યારે અવતરી થયા ત્યારે પણ આપણી પાસે દાખલા છે, કે જેમ કે દુર્યોધનનો દાખલો છે, શિશુપાલનો દાખલો છે. આ બધાને ભગવાન મૂર્ખ તરીકે વર્ણવે છે, કે જે લોકો ભગવાનની શરણાગતિ લેતા નથી. કેવા 4 પ્રકારના લોકો ભગવાનની શરણાગતિ લેતા નથી, જે આપણને ભગવાને 7મા અધ્યાયમાં બતાવ્યું? કોણ કહેશે મને? તદ્દન મૂર્ખ, નરાધામ, જેનું જ્ઞાન માયા વડે હડાઈ ગયું હોય તે. ઓકે, સરસ અક્ષય પ્રભુજી. તો ડેફિનેટલી ત્યારે ભગવાન બધાને શું કહે છે? દુષ્ટ. અને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? મૂર્ખ. એટલે ભગવાન જ્યારે સાક્ષાત્કાર એની સામે આવીને ઉભેલા છે, તો પણ આ લોકો શું છે? જે ભગવાનમાં આસ્થા, વિશ્વાસ, શ્રદ્ધા ધરાવતા નથી, ભગવાનને કોઈ રીતે સમજવા માંગતા નથી, ભગવાનને કોઈ રીતે એનું જ્ઞાન પ્રાપ્ત કરવા માંગતા નથી, આ બધા મૂર્ખ લોકો જ છે. આવા કલયુગમાં તો આવા ઘણા બધા આપણે છે માણસો. હવે પછી ભગવાન આપણને 12મા શ્લોકમાં કહે છે, જે લોકો આવી રીતે મોહગ્રસ્ત થયેલા છે, એટલે શું કામ આવી રીતે ભગવાનનો ઉપહાસ કરે છે, એનું હવે કારણ પણ બતાવે છે અહીંયા. કે જે લોકો આવી રીતે મોહગ્રસ્ત થયેલા છે, શેનાથી મોહગ્રસ્ત થયેલા છે એ પણ અહીંયા ભગવાન આપણને બતાવે છે. તેઓ આસુરી અને નાસ્તિક વિસ્તારો પ્રત્યે આકર્ષાય છે. એટલે કે તમો ગુણથી લોકો મોહિત થયેલા હોય છે, અને તમો ગુણના મોહિત થવાના પ્રભાવ હેઠળ એ લોકોના આવા બધા નાસ્તિક વિચારોને, આસુરી પ્રવૃત્તિમાં એ લોકો પ્રવૃત્ત થયેલા હોય છે. એટલે એ રીતે એ લોકોના એવા દુર્ગુણ હોય છે બધા. અને આ મોહગ્રસ્ત અવસ્થામાં, એટલે કે આવી સિચ્યુએશનમાં આવા જે માણસો તમોગુણી પ્રભાવ હેઠળ જીવતા હોય છે, અલગ અલગ ખોટા કાર્યમાં પ્રવૃત્ત થયેલા હોય છે, વિચારવાની પ્રક્રિયા આખી સદંતર ખોટી હોય છે, અથવા નેગેટિવ પ્રક્રિયા હોય છે, અને બીજા લોકોને એને કે નુકસાન પહોંચાડવાની જ એ લોકોનો મેઇન ઉદ્દેશ હોય છે. આવી બધી એની અવસ્થા હોય છે. તેમની માટેની મુક્તિ માટેની આશા તેમના સકામ કર્મો. હવે એ લોકો તો ડેફિનેટલી સકામ કર્મોમાં જ પ્રવૃત્ત થયેલા હોય છે, કારણ કે ભગવાન વિશેનું જ્ઞાન નથી હોતું. એટલે કે અકર્મમાં તો એ લોકોને ખબર જ નથી હોતી. અને જોવા જાવ તો વધારે લોકો સકામની સાથે સાથે વિકર્મમાં પ્રવૃત્ત થયેલા હોય છે, જે ભગવાન આપણને આ બધી ચીજ 3જા અધ્યાયમાં બતાવે છે, કે કર્મ, અકર્મ અને વિકર્મ. અને કર્મ પણ 2 પ્રકારના, એક સકામ કર્મ અને એક નિષ્કામ કર્મ. આ લોકો તો બધા ખાલી સકામ કર્મ અને વિકર્મમાં જ પ્રવૃત્ત થયેલા હોય છે, અને તેમનું જ્ઞાન સંવર્ધન એ બધા જ વ્યર્થ થઈ જાય છે. જ્ઞાન સંવર્ધન સેવું હોય છે બધું? તો કે ભૌતિક જ્ઞાન થોડું ઘણું કેળવેલું હોય છે, અને બધી ખોટી પ્રવૃત્તિમાં એ લોકો પ્રવૃત્ત થયેલા હોય છે. એટલે કે આવા લોકો માટે કોઈ દી મુક્તિની આશા રહેતી જ નથી. ક્યારેય એ લોકો જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિમાંથી પોતે પાર પડતા જ નથી. અને જે મનુષ્ય જીવન પણ મળ્યું હોય છે, કદાચ કંઈક એવા પૂર્વજન્મના પુણ્ય કર્યા હશે, પણ મનુષ્ય જીવનમાં પણ એ પણ બધું જ્ઞાન એનું હરાઈ જાય છે, અને ફરીથી પાછા આવી રીતે નીચલી અથવા અધમ યોનિમાં એ લોકો જન્મે છે. ફરીથી પાછું મનુષ્ય જીવન પણ એ લોકોને મળતું નથી, જે લોકો આવા નાસ્તિક પ્રવૃત્તિ વાળા હોય છે. આપણે હવે ભગવાન આપણને 13મા શ્લોકમાં કહે છે કે હે પાર્થ, મોહગ્રસ્ત નહીં થયેલા. એટલે કે હવે સિક્કાની બીજી બાજુ આપણને સમજાવે છે. અને અહીંયાથી આપણે કહી શકીએ, હવે ભગવાન છે ને એના ભક્તો ઉપર થોડો ઝુકાવ આવી જાય છે, થોડા નમી જાય છે એના ભક્તો પ્રત્યે. એના જે પ્રિય ભક્તો જે છે, જેમ આપણે કીધું ને કે વીઆઈપી કેટેગરી માટે હવે આ બધું આવી રહ્યું છે. તો બધા સાવધાન થઈ જાજો, બી એલર્ટ. આપણે બધા અત્યારે આ વીઆઈપી કેટેગરીમાં પ્રવેશ કરવાની કોશિશ કરી રહ્યા છે. તો એના ભક્તોને ભગવાન શું શું આપે છે, કેવી રીતે આત્મ સાક્ષાત્કાર ને બધું થાય છે, એ અહીંયાથી ભગવાન હવે શરૂઆત કરે છે. તો 13મા શ્લોકમાં સૌપ્રથમ કહે છે કે હે પાર્થ, મોહગ્રસ્ત નહીં થયેલા. એટલે કે ડેફિનેટલી આસ્તે આસ્તે શું છે, મોહ માયા ને બધું ઓછું થાય છે. હજી સંપૂર્ણ રીતે આપણે એમાંથી પાર નથી પડ્યા, સંપૂર્ણ રીતે આપણે વિરક્તિ નથી કેળવેલી, સંપૂર્ણ રીતે આપણે અનાસક્તિ નથી કેળવેલી, પણ આસ્તે આસ્તે જે આપણે આસક્ત થયેલા છે, એને આપણે ઓછી કરવાના પ્રયાસમાં આપણે પ્રવૃત્ત થયેલા છે. તો એમાં પણ આપણને લાભ થાય છે. એટલે કે હે પાર્થ, મોહગ્રસ્ત નહીં થયેલા મહાત્મા પુરુષો. એટલે કે આને સૌ પ્રથમ પહેલા ભગવાન એક આપણને વિશેષણ આપીને બતાવે છે. પહેલા કીધું ઓલા બધા લોકો મૂર્ખ છે, દુષ્ટ છે, પણ આવા જે લોકો હોય છે, જે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયેલા છે, એને કહે છે મહાત્મા પુરુષો. દૈવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે.
હવે અહીંયા દૈવી પ્રકૃતિ એટલે કઈ પ્રકૃતિ તમે કયો મને? હરે કૃષ્ણ. કઈ દૈવી પ્રકૃતિનો મતલબ શું લેવો આપણે? અલગ અલગ ફટાફટ કયો. દેવતાઓને માનતા હોય એ. ના માતાજી, આ દૈવી પ્રકૃતિનો અંતરંગ અંતરંગ શક્તિ. અંતરંગ શક્તિ. ત્રણ શક્તિ તો એ તો ભગવાનની શક્તિ છે, પણ અહીંયા કયા પ્રકૃતિના રક્ષણ એટલે કેવી ટાઈપની માણસની ત્યારે પ્રકૃતિ છે જસ્ટ વિચારો. જેમ કે ગઈ પહેલાના શ્લોકમાં શું લીધું? શું કેવું? કોણ બોલે? સત્વગુણમાં આવી જાય. સત્વગુણ પ્રકૃતિને નીચે આવી જાય. બરોબર. તમે જો બરાબર, એકદમ સરસ મજાનો આન્સર છે. આ સત્વગુણ અને થોડી ઘણી ગુણાતીત અવસ્થા બી આપણે કહી શકીએ. કારણ કે આના પહેલાના 12મા શ્લોકમાં ભગવાને શું કીધું? નાસ્તિક પ્રવૃત્તિ વાળા, આસુરી લોકો, મોહગ્રસ્ત થયેલા, તો એ બધા લક્ષણ અને વિશેષતા શેની છે? બધા તમોગુણની છે ને. આપણે 14મો અધ્યાય જયારે ગુણોત્તરી વિભાગ જાણે જાણ્યું હતું, આ બધા લક્ષણો શેના હોય છે? તો કે તમોગુણના હોય છે. અને હવે તમોગુણથી પણ જે ઉપર છે, અને એના સંદર્ભમાં ભગવાન આપણને શરૂઆત શું કરે છે? મોહગ્રસ્ત નહીં થયેલા, એટલે કે જે માની લો રજોગુણથી પણ હવે પર થઈ ગયો છે. કારણ કે મોહગ્રસ્ત પણ કોણ હોય છે? જે રજોગુણમાં કંઈક ને કંઈક આકાંક્ષા અને બીજા જે ઈચ્છાઓ હોય છે, બહુ જ એને કે અતૃપ્ત બધી ઈચ્છા હોય છે. હોઈ શકે પણ સારા કાર્યમાં પ્રવૃત્ત થયેલો હોય, પણ આવી રીતે એનાથી પણ પર થઈ ગયો છે. એટલે કે હવે જ એના માટે અહીંયા દૈવી પ્રકૃતિની પરિભાષા શું થઈ? તો કે એને તમોગુણ તો એને છૂટી જ ગયા છે બધા, રજોગુણ પણ એને પાર કરી લીધો છે, એને ઓળંગી લીધો છે, અને હવે અત્યારે સતોગુણમાં હોય છે. અને સતોગુણમાંથી પણ તે આસ્તે આસ્તે ગુણાતીત અવસ્થા સુધી પહોંચવા માંગે પોતે પ્રયાસ કરે છે. તો આ થઈ ગઈ આ જે અવસ્થા જે છે એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ દૈવિક પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે. અને જ્યારે હવે આપણે ગુણાતીત અવસ્થા સુધી પહોંચી અને સતોગુણ પાણીને પણ આપણે પાર કરીએ ને, ત્યારે પછી જે ચોથો પડદો જે છે ને એ કયો છે? તો કે ભગવાનની યોગ માયા છે. એટલે કે આપણે 3-4 પડદાને પાર કરવાના છે. પેલો તમોગુણનો પડદો પાર કરવાનો, બીજો સતોગુણનો પડદાને પાર કરવાનો, ત્રીજો આપણે સતોગુણના પડદાને પાર કરવાનો, અને પછી આપણે યોગ માયામાં આપણે આવીએ છીએ. અને આ સતોગુણી અને યોગ માયા આપણે કહી શકીએ કે ભગવાનની આ દૈવી પ્રકૃતિ છે બધું. કારણ કે આપણને ડિટેલમાં ઓર જાણવા મળશે 16મા અધ્યાયમાં, જ્યારે પહેલા, બીજા, ત્રીજા શ્લોકમાં જે ભગવાન આપણને 26 ગુણ બતાવે છે ને દૈવી ગુણો, એમાં આપણને કહે છે ને કે દેવ તુલ્ય હોય છે. આજે જેમ કે દેવ તુલ્ય આપણે કેમ કે બ્રહ્માજી છે, હમણાં આપણે શિવરાત્રી ગઈ, શિવજી છે, આ બધા લોકો શું છે? ગુણાતીત અવસ્થામાં છે. એકચ્યુઅલી ઓલરેડી લોકોએ ત્રિગુણી માયાને પાર કરી લીધેલી છે. આપણે ગુણાધીશ નથી થયા હજી, પણ ગુણાતીત અવસ્થામાં એ લોકો ત્યાં બેઠા છે. તો આવી રીતે જયારે એ અવસ્થા પ્રાપ્ત કરી લે છે એને દૈવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે. એટલે કે આવી રીતે ભગવાન આપણને બતાવે છે કે જે મારા આવા પ્રિય ભક્તો હોય છે, મારા જે આવા લાડીલા ભક્તો હોય છે, કે જે નિરંતર મને જ ભજે છે, મને જ પૂજે છે, મારું સ્મરણ કરે છે, મારું ચિંતન કરે છે, એવા મહાત્મા પુરુષો એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મારા દિવ્ય રક્ષણ હેઠળ આવી જાય છે. હવે તમે અહીંયા જો ભગવાન આપણને બધું પ્રોટેક્શન આપે છે. આજે જેમ કે માની લો આના સંદર્ભમાં એક આપણે દાખલો લઈએ. માની લો આપણે ફ્લાઇટમાં ટ્રાવેલ કરતા હોઈએ, અચાનક ફ્લાઇટ માની લો ક્રેશ થવાનું છે. તો જ્યારે ફ્લાઇટ ક્રેશ થવાનું હોય ત્યારે એ લોકોના એક નિયમ હોય છે ને, સૌથી પહેલા કોને બહાર કાઢવામાં આવે? કેવું મને? હરે કૃષ્ણ. કોઈ આવ્યું ઇમરજન્સી લેન્ડિંગ કે ક્યાંક કરેલું છે? ના પ્રભુજી, ખબર નથી. પ્રભુજી પાયલોટને કાઢવામાં આવે. હા, જો એક થોડો ઘણો નાનકડો અનુભવ મળેલો છે આવો ઇમરજન્સી લેન્ડિંગનો, એટલે તમને બતાવું. સૌથી પહેલા છે ને, જો કે નો ડાઉટ એ વખતે જયારે થયું હતું ઇમરજન્સી લેન્ડિંગ, બધા લોકોને સહી સલામત બહાર આવી ગયા હતા, એટલે હું પણ નીકળી ગયો હતો, નહીં તો નો નીકળત. પણ એમાં શું થાય છે, ઇમરજન્સી લેન્ડિંગમાં બાળકો, માતાઓ અને લેડીઝ લોકોને ફર્સ્ટ પ્રેફરન્સ આપવામાં આવે છે. પછી સાથે સાથે વૃદ્ધ લોકોને પ્રેફરન્સ આપવામાં આવે છે. અને પછી છે ને યુવાન અને બધાને જેન્ટ્સ લોકોને પ્રેફરન્સ આપવામાં આવે છે. તો આમાં જે છે ને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણે કહી શકીએ કે જે આવા ભગવાનના પરમ ભક્ત હોય છે ને, શુદ્ધ ભક્ત હોય છે ને, એને ફર્સ્ટ પ્રેફરન્સ મળે છે જ્યારે કાંઈ પણ એવી ઇમરજન્સી આવે છે ને ત્યારે. એટલે કે આવી રીતે તેઓ સંપૂર્ણપણે ભક્તમય સેવામાં નિમગ્ન રહે છે, કારણ કે તેઓ મને જ આદિ અને તથા અવિનાશી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે. ડેફિનેટલી આ બધું જ્ઞાન પ્રાપ્ત કરી લીધું હોય ત્યારે જ આવી રીતે ભગવાનના શુદ્ધ ભક્ત અને પરમ ભક્તિની અવસ્થામાં પહોંચી શકે છે. અને એવી રીતે ત્યારે એને ભગવાનની દૈવી પ્રકૃતિનું રક્ષણ પ્રાપ્ત થાય છે. કાંઈ પણ એવી ઇમરજન્સી થાય
સૌથી પહેલા ભગવાનના બધા ભક્તો પેલા બહાર નીકળે છે. અને હવે આપણને 14મા શ્લોકમાં કહે છે કે આ લોકો જે ભગવાનના પરમ ભક્ત હોય છે એ કરતા શું હોય છે? તો એ બતાવે છે કે તેઓ તે મહાત્માઓ મારા મહિમાનું નિત્ય કીર્તન કરતા, કન્ટિન્યુઅસલી હરે કૃષ્ણ મહામંત્ર આપણે કરતા હોય છે, દ્રઢ સંકલ્પપૂર્વક પ્રયાસ કરતા. શેના પ્રયાસ કરતા હોય? શું ભૌતિક દુનિયાના બધા મજાઓ માણવાની, ઈચ્છાઓ માણવાની? તો કે ના, એના કોઈ પ્રયાસ હોતા જ નથી. ભગવાનને કેવી રીતે મારે પ્રાપ્ત કરવું, બસ એના જેટલા પોતે પ્રયાસમાં પોતે આગળ વધે છે. અને કેવી ઉત્કટ રીતે ભગવાનની ભક્તિ સેવામાં પ્રવૃત્ત થાવ, એ જ એના પ્રયાસ હોય છે, એ જ એના એફર્ટ હોય છે. અને મને નમસ્કાર કરતા તથા ભક્તિ ભાવે નિરંતર મને ભજે છે. ભગવાનને નમસ્કાર કરે છે, ભગવાનનો થેન્ક્સ માને છે, જે કાંઈ પણ છે બધું ભગવાન થકી છે. આ બધું જ્ઞાનની સાથે પોતે આગળ વધે છે. અને હજી 15મા શ્લોકમાં ભગવાન બતાવે છે કે જે અન્ય મનુષ્યો, હવે સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ માની લો જે પેલા આપણને અસુરી લોકો બતાવ્યા, નાસ્તિક લોકો બતાવ્યા, હવે ભગવાનના મહાત્મા વિશે, ભગવાનના પરમ ભક્તો, શુદ્ધ ભક્તો વિશે બતાવ્યા. હવે ત્રીજી ચીજ ભગવાન બતાવે છે કે જે ભક્ત સિવાયના લોકો જે અન્ય પ્રકારમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશમાં કરે છે, કારણ કે ભગવાન બધાને સાથે રાખીને ચાલે છે. ભગવાન કોઈને છોડતા નથી. ઇવન ભગવાન અસુરી અને નાસ્તિક લોકોના પણ હૃદયમાં રહેલા જ છે. એ લોકો ભગવાનને નથી માનતા, પણ ભગવાન એને નથી છોડતા કે ચાલ તું તારા રસ્તે જા, હું તારાથી છૂટો થઈ ગયો. જો એવું ભગવાન કરે તો આત્મા અને પરમાત્મા નીકળી જ જાય, તો એ ત્યાં જ નાશ પામે. એટલે ભગવાન એની સાથે ચાલે છે, એને છોડતા નથી. અને હવે જે લોકો ભગવાનને નિરાકાર, નિર્ગુણ અથવા તો નિર્વિશેષ રૂપમાં પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, ઉર્જા શક્તિને એ લોકોના પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, તેના સંદર્ભમાં અહીંયા બતાવે છે. 15મા શ્લોકમાં કહે છે કે જે અન્ય મનુષ્ય, અહીંયા જો ભગવાન ભક્ત વર્ડ યુઝ નથી કરતા. બાકી ઓલા શ્લોકમાં ભગવાને શું બધા 2 શ્લોકમાં વર્ણન કર્યું? મારા શુદ્ધ ભક્તો, મારા પરમ ભક્તો, આવી રીતે પોતે ભગવાનના ભક્તિમાં પ્રાપ્ત કરવામાં પ્રયાસો કરે છે, એવું બધા શબ્દો વાપરે છે. પણ અહીંયા ભગવાન ખાલી મનુષ્ય શબ્દો વાપરે છે, ક્યાંય ભક્ત શબ્દ આવતો નથી. આ મનુષ્ય કોણ? તો કે જે વેદોનું જ્ઞાન લેતા હોય, જ્ઞાન સંવર્ધનમાં માનતા હોય, દ્વારા યજ્ઞમાં પરોવાયેલા હોય, અલગ અલગ ટાઈપના કર્મકાંડ કરતા હોય, કે એવા ટાઈપના પોતે યજ્ઞમાં પોતે પ્રવૃત્ત થયેલા હોય, દ્રવ્ય યજ્ઞ કરે કે અષ્ટાંગ યજ્ઞ કરે કે હઠયોગ કરે, કેવી રીતે કાંઈ પણ કરે, તેઓ પરમેશ્વરને એકમેવ અદ્વિતીય રૂપે, એટલે કે શું, એ લોકોને ભગવાનને એક રૂપ, એટલે કે ઉર્જા, શક્તિ અને પ્રકાશના રૂપમાં જ માને છે. એ લોકો ભગવાનને દ્વિભુજા રૂપમાં એ લોકો સ્વીકારતા નથી. અને અનેક રૂપો ધરાવનારા તરીકે વિરાટ રૂપે ભજે છે. તો એમાં વળી પાછા કોઈ નવા શું હોય? અનેક રૂપે. હા, ભગવાનના તો ઘણા બધા રૂપ છે ને, આ બધા દેવી દેવતા, બધા 33 કરોડ દેવતા જ છે ને, બધા ભગવાન જ છે ને. આ લોકોની આવી પણ મેન્ટાલિટી હોય. એટલે કેવા અનેક રૂપો ધરાવનારા તરીકે પણ માને છે, જે ભગવાન આપણને 7મા અધ્યાયમાં ક્લિયર કર્યું દેવી દેવતાના સંદર્ભમાં. અને કોક લોકો વળી સમજે છે કે ના, ભગવાન તો એકદમ બહુ મોટા વિરાટ છે, આખું સૃષ્ટિના સર્જન કરતા હશે તો એ કેટલા મોટા હશે. એટલે કે આવી રીતે જે ભગવાનનું વિરાટ રૂપ છે, ખાલી એને જ ભજે છે અને એના પ્રત્યે જ આકર્ષિત થાય છે. કારણ કે ભગવાનને પૂજવા વાળા આવા ઘણા બધા, આ બધા અલ્પ જ્ઞાની છે, પૂર્ણ જ્ઞાની નથી. કારણ કે જે પૂર્ણ જ્ઞાની હોય છે એનું ભગવાન વિશેનું કેવું જ્ઞાન હોય છે, ભગવાન આપણને આગલા શ્લોકમાં બતાવી દીધું. ભક્તોનું કેવું જ્ઞાન હોય છે. પણ આ બધા શું છે? અલગ અલગ રીતે અલ્પ જ્ઞાની બધા હોય છે, કે જે લોકો ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. એટલે કે 3 સિચ્યુએશન બતાવી દીધી. હવે 16 થી લઈને આપણે કહીશું 34મા શ્લોકમાં છે ને, એક્સક્લુઝિવલી ભગવાનના પરમ ભક્તો વિશે જ છે. તો અહીંયા આપણે કમ્પ્લીટ થાય છે પ્રથમ વિભાગ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ ભ્યશ્ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. લગભગ 4 મિનિટ જેવો ટાઈમ છે. હરે હરે કૃષ્ણ પ્રભુ. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. થઈ ગયા દર્શન સરસ પ્રભુજી રીતે બસ બધા? ગયા આપની, હવે પહોંચ્યા, આવડા બેઠા હો. ટ્રેન અત્યારે છે, હવે નીકળીએ છીએ. ઓકે ઓકે, હાવડા પહોંચી ગયા.